નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। હવે તમને લોકોને ખબર છે કે પીએસઆઈ અને લોકરક્ષક કેડર માટે છે ઓનલાઈન ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે। તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોએ ઘરે બેઠા કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરવું એની સંપૂર્ણ વિગત છે આ વિડીયોમાં આપવામાં આવી છે। તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ। હવે સૌથી પહેલાં તમે લોકો છે ગૂગલ ઓપન કરી લેવાનું છે અથવા તો તમે જે બ્રાઉઝર વાપરતા હોય એ ઓપન કરી લેવાનું છે। હવે જ્યારે પણ તમે ફોર્મ ભરો છો ત્યારે શું કરવાનું, સૌથી પહેલાં બ્રાઉઝર ઓપન કરીને આમાં તમને 3 ડોટ દેખાય છે। હવે 3 ડોટ ઉપર છે તમારે ક્લિક કરવાનું છે અને એમાં તમે જેમ જેમ નીચે જશો એમ તમને ડેસ્કટોપ સાઇટ નામનો ઓપ્શન દેખાશે। હવે ડેસ્કટોપ સાઇટ છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું। ક્લિયર થઈ ગયું। હવે સૌથી પહેલાં ગૂગલ છે એમાં તમારે સર્ચ એન્જિનમાં જવાનું છે અને એમાં તમારે લોકોએ ઓજસ આ રીતે લખવાનું છે। જુઓ, ઓજસ છે જીપીએસસીનું પણ છે અને આ ઓજસ પણ છે। તો તમારે લોકોએ ખાલી ઓજસ લખીને છે એ સર્ચ કરવાનું રહેશે। જેવું સર્ચ કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે। ક્લિયર થઈ ગયું। હવે એમાં તમારે પહેલું જ ઓપ્શન છે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ, તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થઈ જશે। હવે જુઓ, આમાં તમારે ખાસ જોવાનું છે, હવે તમારે અરજી કરવાની છે તો તમારે સૌથી પહેલાં ઓનલાઈન એપ્લિકેશન છે એની ઉપર ક્લિક કરવાનું છે। હવે તમારી પાસે છે આ 5 ઓપ્શન આપ્યા છે। જો પહેલું છે તમારે એપ્લાય છે, બીજું એડિટ છે, ત્રીજું અપલોડ ફોટો છે, ચોથું કન્ફર્મ છે અને પાંચમું છે એ પ્રિન્ટ એપ્લિકેશન છે। તો હવે તમારે સૌથી પહેલાં એપ્લાય ઉપર છે એ ક્લિક કરવાનું રહેશે। જેવું તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એમાં ઓપન થાય છે। એમાં કરંટ એડવર્ટાઇઝમેન્ટ, હવે એમાં તમારે લોકોએ સિલેક્ટ ઉપર જવાનું છે। હવે આમાં 4 ભરતી છે એ તમે લોકો જોઈ શકો છો 4 ડિપાર્ટમેન્ટમાં, એક જીપીએસસીની છે, પછી જીપીઆરબીની છે, જીએસએસબીની છે અને સ્પીપાની છે। તો એમાં તમારે લોકોએ જીપીઆરબીની આપણી જે વેબસાઇટ છે એમાં તમારે લોકોએ છે એ ક્લિક કરવાનું છે। જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે। હવે તમે એની વિગતો છે એ આમાં જોઈ શકો છો। આમાં એડવર્ટાઇઝમેન્ટ નંબર આપેલો છે, એના પછી ટાઇટલ આપેલું છે, કઈ તારીખે છે એ અરજી તમારે કરવાની છેલ્લી તારીખ કઈ છે 23/12/2025, ફીસ કેટલા છે 100 રૂપિયા છે। હવે કોને ભરવાની છે એ હું આગળ વિડીયોમાં સમજાવી દઉં છું। કોન્ટેક ઇન્ફો એમાં એપ્લાય અને ડિટેલ ઉપર આપેલું છે। તમારે છે અરજી કરવી છે ઓનલાઈન તો સૌથી પહેલાં એપ્લાય ઉપર ક્લિક કરો। હવે જેવું એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ આખી વિગત છે એ ઓપન થઈ જશે। એમાં તમે જોઈ શકો છો કે કઈ એડવર્ટાઇઝમેન્ટ નંબર કયો છે, પોસ્ટ કઈ છે, ક્લાસ શેમાં લાગુ પડે છે, ડિપાર્ટમેન્ટ કયો છે, એમાં તમારે ડ્યુટી જોઈ શકો છો, એનો પે સ્કેલ તો કે એઝ પર એડવર્ટાઇઝમેન્ટ એ તમને ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ આપી છે એના ઉપરથી જોઈ શકો છો। પીએચ છે, એજ છે અને બધી સંપૂર્ણ માહિતી છે એ જોઈ શકો છો। હવે જો એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરું તો જો તમે લોકો પીએસઆઈ કેડર માટે અરજી કરો છો તો તમારી પાસે છે એ ગ્રેજ્યુએશન છે એ તમારું કમ્પ્લીટ હોવું જોઈએ। ક્લિયર થઈ ગયું। અને પછી તમે લોકો જો એલઆરડી એટલે લોકરક્ષક કેડર માટે અરજી કરો છો તો એમાં તમારે છે એ 12 પાસ છે એ કોઈ પણ સ્ટ્રીમમાંથી હોવા જોઈએ। સાયન્સ હોય, કોમર્સ હોય, આર્ટ્સ હોય અથવા તો આઈટીઆઈ છે તમે પાસ કરેલ હોવા જોઈએ અથવા તો એને સમકક્ષ છે એ તમે ડિગ્રી મેળવેલ હોવી જોઈએ। હવે સૌથી પહેલાં છે તમારે એપ્લાય નાઉ ઉપર ક્લિક કરવાનું। જેવું તમે એપ્લાય નાઉ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનો ઓપ્શન ઓપન થશે। જુઓ, ઘણા લોકો છે ને દર વર્ષે ભૂલ કરે છે। હવે તમારી સામે 4 ઓપ્શન આપ્યા છે એપ્લાય વિથ ઓટીઆર, તો ઓટીઆરનો મતલબ શું થાય, વન ટાઈમ રજિસ્ટ્રેશન। તો જો તમારી પાસે ઓટીઆર નંબર હોય એટલે તમારે શું સંપૂર્ણ વિગત બધી આવી જાય। ક્લિયર થઈ ગયું। તો જો તમારી પાસે ઓટીઆર હોય તો તમારે એપ્લાય વિથ ઓટીઆર ઉપર ક્લિક કરવાનું છે। માની લો કે તમને ઓટીઆર યાદ નથી તો તમે મેળવી પણ શકો છો, પણ તમને એમ થાય કે નહીં ભાઈ મારે ઓટીઆરથી નથી કરવું, મારે આખું નવું જ ફોર્મ ભરવું છે તો એમાં તમારે સ્કીપ ઉપર ક્લિક કરી દેવાનું। સ્કીપ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આખું નવું ફોર્મ છે એ ઓપન થશે। માની લો કે તમે આના રજિસ્ટ્રેશન નંબર ભૂલી ગયા છો તો ફોરગોટ રજિસ્ટ્રેશન નંબર અને ન્યૂ રજિસ્ટ્રેશન, જુઓ ઘણા લોકો છે ને આમાં બહુ જ નહીં ભૂલ કરે છે। તમારે છે ને ઓનલાઈન ફોર્મ આપણે પીએસઆઈ માટેનું ભરવું છે તો તમારે સ્કીપ ઉપર ક્લિક કરવાનું છે, સાવ નવું તમારે ભરવું છે તો ઓટીઆર હોય તો કંઈ તમારે પ્રશ્ન નથી। પણ તમે જો ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો ને એટલે કોનું રજિસ્ટ્રેશન થશે, ઓટીઆરનું થશે। સમજો, આમાં તમારું ફોર્મ નહીં ભરાય, ઓટીઆરનું જ છે તમારું ખાલી ને ખાલી રજિસ્ટ્રેશન થશે। એટલે આ તમે ખાસ ધ્યાનમાં રાખજો। તમારે છે એ સાવ નવું ફોર્મ ભરવું છે તો સ્કીપ ઉપર ક્લિક કરવાનું છે, ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું નથી। હવે જુઓ, મારી પાસે હવે ઓટીઆર નથી તો હું સ્કીપ ઉપર ક્લિક કરું છું એટલે તમારી સામે આખું પેજ છે એ નવું ઓપન થઈ જાય છે। હવે આમાં તમારી સામે છે એડવર્ટાઇઝમેન્ટ તમારે વાંચવી હોય તો તમે આ એડવર્ટાઇઝમેન્ટ છે એની ઉપર ક્લિક કરી શકો છો। એવું હશે તો આપણે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટનો પણ એક વિડીયો અપલોડ કરી દઈશું। હવે આમાં પીએસઆઈ કેડર લખ્યું છે તો એમાં તમે જોઈ શકો છો કે તમારી જન્મ તારીખ છે એ 23 ડિસેમ્બર 1990થી લઈને 23 ડિસેમ્બર 2007 વચ્ચે છે એ તમારી જન્મ તારીખ હોવી જોઈએ।
ક્લિયર થઈ ગયું. પછી આ જન્મ તારીખ પણ ચાલે. માની લો કે ઘણા લોકોને છે એ જન્મ ક્યારે થયો હોય, 23/12/2007 રોજ થયો, તો એ લોકો ફોર્મ ભરી શકે છે. ક્લિયર થઈ ગયું. પાછા 24/12 છે એ ફોર્મ ન ભરી શકે, કદાચ ડેટ એક્સટેન્ડ થાય તો ભરી શકે. બાકી હાલની સ્થિતિ એ છે કે 24/12/2007 જન્મેલા લોકો છે એ ફોર્મ ભરી શકતા નથી PSI કેડર માટે. ક્લિયર થઈ ગયું. પછી ઉપલી મર્યાદામાં તમને છૂટછાટ મળવા પાત્ર હોય. અમુકને છે 3 વર્ષ મળે, અમુકને 5 વર્ષ મળે છે, પણ મહત્તમ 45 વર્ષની મર્યાદામાં મળવા પાત્ર હોય. એ તમે એડવર્ટાઇઝમેન્ટમાં પણ જોઈ શકો છો. પછી એ પૂછે લોકરક્ષક કેડર, તો એના માટેની જન્મ તારીખ કઈ હોવી જોઈએ? 23 ડિસેમ્બર 1992થી લઈને 23 ડિસેમ્બર 2007 વચ્ચે છે એ આમાં હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું. ઓકે, આમાં તમને ખાલી સંદર્ભ આપ્યો છે, બાકી તમે વધુ માહિતી માટે છે તમે એડવર્ટાઇઝમેન્ટ પણ જોઈ શકો છો. હવે એપ્લિકેશન છે તમારે ઇંગ્લિશમાં ફિલ કરવાની છે, ગુજરાતીમાં તમારે ફિલ કરવાની નથી. હવે જુઓ, સૌથી પહેલાં તમારે આવે છે કેડર સિલેક્શન. હવે કેડર સિલેક્શનમાં તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે તમે કઈ અરજી માટે એપ્લાય કરવા માંગો છો. તમે PSI કેડર માટે કરવા માંગો છો, લોકરક્ષક કરવા માટે માંગો છો, કે બોથ PSI અને લોકરક્ષક. હવે જુઓ, ખાલી PSI કેડર માટે છે એ કયા વ્યક્તિ અરજી કરે કે જે લોકો ઓલરેડી લોકરક્ષકમાં લાગી ગયેલા છે, આ વર્ષે લાગ્યા છે, અથવા તો એની પહેલાંની ભરતીમાં પણ લાગેલા હોય, તો એ લોકો ખાલી છે એ PSI કરતા હોય છે. હવે માની લો કે ખાલી 12 પાસ ઉપર તમે ભરતા હો ફોર્મ, તો તમારે લોકરક્ષક કેડર પસંદ કરવાનું. માની લો કે તમે ગ્રેજ્યુએટ પણ છો અને 12 પાસ, એટલે 12 પાસ તો હોવો જ તો તમે ગ્રેજ્યુએટ થયા હો, તો એમાં તમારે બોથ ઉપર છે એ ક્લિક કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું. એટલે જે તમે લાગુ પડતું હોય તમારે એ કરી નાખવાનું. પછી એના પછી તમે પર્સનલ ડિટેલ છે એનો સેક્શન તમે જોઈ શકો છો. તો એમાં ટાઇટલ આપ્યું છે, તો એમાં તમને શું લાગુ પડે એ તમે આમાં જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું. પછી આમાં ડૉક્ટર લાગતું હોય તો ડૉક્ટર એ તમારે લગાડવાનું. પછી આમાં સરનેમ તમારી છે એ લખવાની છે. પહેલાં તમારે ફરજિયાતપણે તમારી સરનેમ લખવાની છે. પછી ફર્સ્ટ નેમ, તો ફર્સ્ટ નેમમાં તમારે શું લખવાનું છે? તમારું પોતાનું નામ છે એ ફર્સ્ટ નેમમાં લખવાનું છે. તમારું જે પ્રમાણે ધોરણ 12ની માર્કશીટમાં નામ હોય એ પ્રમાણે લખવાનું છે. ઘણા લોકોને છે ભાઈ લાગતું હોય તો તમારે ભાઈ છે એ આમાં ફર્સ્ટ નેમમાં લખવાનું. તમારા નામની પાછળ ભાઈ લાગતું હોય તો એ તમારે ફર્સ્ટ નેમમાં પણ એ જ રીતે લખવાનું. પછી ફાધર્સ નેમ છે, તો તમારું જે પ્રમાણે 12માની અથવા 10માની માર્કશીટમાં હોય એ પ્રમાણે ફાધર્સ નેમ લખવાનું. અને મધર્સ નેમ છે એ તમારે મધર્સનું, તમારા માતાનું નામ છે એ લખવાનું છે. ક્લિયર થઈ ગયું. આમાં જો તમને લખ્યું જ છે કે ઉપરોક્ત વિગતો છે એ ધોરણ 12 અથવા તો તેની સમકક્ષ માર્કશીટ મુજબ જ દર્શાવવાની છે. એમાં જે પ્રમાણે સ્પેલિંગ છે, જે પ્રમાણે જે વસ્તુ છે એ જ પ્રમાણે દર્શાવવાની છે. બીજું કે તમારે છે એ કંઈ એમાં ચેન્જીસ કરવાનો નથી. એના પછી તમારે જેન્ડર, તો મેલ હોય તો મેલ સિલેક્ટ કરવાનું, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું. રેડી. પાછું નીચે જ ઓપ્શન આવે છે રીસિલેક્ટ જેન્ડર, એટલે કે પાછી જેન્ડર છે એ સિલેક્ટ કરો. તેમાં મેલ હોય તો મેલ અને ફિમેલ હોય તો ફિમેલ. ક્લિયર. એના પછી આપ્યું છે ડેટ ઓફ બર્થ, તો ડેટ ઓફ બર્થ છે તમારે DD, MM અને YYના ફોર્મેટમાં લખવાની છે. માની લો કે તમારી જન્મ તારીખ છે એ 13/10 હોય તો 13/10/2000 ને માની લો કે 1 હોય તો તમારે છે આ રીતે લખવાની છે 13/10/2001. ક્લિયર થઈ ગયું. આ મુજબ જ છે તમારે લખવાની રહેશે. એના પછીના ઓપ્શનમાં આપ્યું છે મેરિટલ સ્ટેટસ, તો તમે મેરિડ હોય તો મેરિડમાં સિલેક્ટ કરવાનું, અનમેરિડ હોય તો અનમેરિડમાં કરવાનું, સેપરેટેડ હોય તો એમાં કરવાનું. ક્લિયર થઈ ગયું. હવે પછી કેટેગરી હોય તો તમારે કેટેગરી જોવાનું. હવે જુઓ, કેટેગરીમાં એટલી કેટેગરી આપી છે. પહેલી કેટેગરી છે જનરલ કેટેગરી, પછી જનરલ EWS છે, SC કેટેગરી છે, OBC કેટેગરી છે અને ST કેટેગરી છે. તમને દરેક કેટેગરીનું સિલેક્શન કરીને બતાવો કઈ વિગતો ફિલ કરવાની છે. માની લો કે તમે લોકો જનરલ કેટેગરી સિલેક્ટ કરશો તો તમારે આમાં કઈ પણ પ્રકારની માહિતી છે એ તમારી પાસે માગશે નહીં. ક્લિયર થઈ ગયું. તમારી પાસે જાતિનો દાખલો તો હોય નહીં, એટલે એ તમારી પાસે માગશે નહીં. પછી જનરલ EWSમાં માની લો કે તમે લોકો આવતા હોય તો જનરલ EWSમાં તમે જેવું સિલેક્ટ કરશો એટલે નીચે તમને સર્ટિફિકેટ નંબર ને બધું માંગશે. તો તમારું જે સર્ટિફિકેટ નંબર હોય એ નાખવાની, એની તારીખ નાખવાની અને કોણે આપ્યું છે એ નાખવાનું. હવે EWS સર્ટિફિકેટ છે એ ફરજિયાતપણે ગુજરાતીમાં હોય અથવા તો અંગ્રેજીમાં હોય. ફરજિયાતપણે 1/4/2025 અથવા તે પછીનું જ કઢવેલું હોવું જોઈએ. 1/4/2025થી લઈને 23/12/2025 સુધીનું જ હોવું જોઈએ. એની પહેલાંનું હશે તો EWS સર્ટિફિકેટ ચાલશે નહીં. ક્લિયર થઈ ગયું. ગુજરાતીમાં હોય તો ગુજરાતીમાં પણ અપલોડ કરી શકો, અંગ્રેજી હોય તો અંગ્રેજીમાં અપલોડ કરી શકો, પણ મેજોરિટી લોકો છે ગુજરાતીમાં જ અપલોડ કરે છે. પણ શરત એ હોવી જોઈએ કે 1/4/2025 પછીનું કઢવેલ હોવું જોઈએ. પછી પ્રમાણપત્ર કોણે આપ્યું એ પણ તમે જોઈ શકો છો. હવે માની લો કે તમે લોકો SC કેટેગરીમાં આવો છો તો તમારે સિલેક્ટ કરવાનું. એમાં પણ સેમ એ જ રીતે તમારે તમારા નંબર નાખવાના, કાસ્ટ સર્ટિફિકેટ ડેટ નાખવાની અને કયા રાજ્યમાંથી કઢવેલ છે એ કરવાનું. હવે આમાં છે ને SC કેટેગરીનું સર્ટિફિકેટ અથવા તો ST કેટેગરીનું સર્ટિફિકેટ એ તમને ખબર છે કે એક જ વાર નીકળે અને તમે ગુજરાતીમાં અપલોડ છે કરી દેવાનું. એમાં એવું નથી કે ભાઈ 1/4/2025 પછીનું હોવું જોઈએ. તમે તમારી રીતે પણ અપલોડ કરી શકો છો.
ક્લિયર થઈ ગયું. હવે આપણે લોકો ઓબીસી કેટેગરીમાં જોઈએ છીએ તો ઓબીસી તમારે સિલેક્ટ કરવાનું. હવે જેવું સિલેક્ટ કરશો એટલે તમારી સામે બે ઓપ્શન આવશે. એક તો કાસ્ટ સર્ટિફિકેટનો આવશે, કાસ્ટ સર્ટિફિકેટની ડેટ આવશે અને કયા રાજ્યમાંથી કઢવેલ છે એ આવશે. હવે જુઓ, ઓબીસી કેટેગરી માટેનું જે જાતિનું પ્રમાણપત્ર છે એ તમને ખબર છે કે ભાઈ એક જ વાર તમારે નીકળે જાતિનું પ્રમાણપત્ર. એમાં તમારે કોઈ સમય મર્યાદા નથી કે ભાઈ 1/4/2025 પછીનું હોવું જોઈએ, એ મર્યાદા નથી. એટલે જાતિનું પ્રમાણપત્ર તમે ગુજરાતીમાં પણ અપલોડ કરી શકો, અંગ્રેજીમાં પણ કરી શકો, પણ મેજોરિટી તમારે ગુજરાતીમાં જ છે એ અપલોડ કરવાનું. એના પછી નોન ક્રિમિલિયર. જોજો, નોન ક્રિમિલિયરમાં કન્ડિશન છે, જો તમારી પાસે ગુજરાતીમાં નોન ક્રિમિલિયર હોય તો તમારે શું કરવાનું છે, ફરજિયાતપણે 1/4/2023 અથવા તે પછીનું અપલોડ કરવાનું છે. ક્લિયર થઈ ગયું. એની વેલિડિટી કઈ છે, જો તમારી પાસે નોન ક્રિમિનલ ગુજરાતીમાં હોય તો 1/4/2023 અથવા તો એના પછી કઢવેલ હોવું જોઈએ. અને જો તમારી પાસે નોન ક્રિમિલિયર અંગ્રેજીનું હોય તો તમારે ફરજિયાતપણે 1/4/2025 અથવા તો તેના પછીનું કઢવેલ હોવું જોઈએ. આ કોના માટે છે? નોન ક્રિમિલિયર માટે છે. જાતિનો દાખલો તમારે એક જ વાર નીકળે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ. નોન ક્રિમિનલ બાબતે છે એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે ગુજરાતીમાં હોય તો 1/4/2023 પછીનું હોવું જોઈએ અને અંગ્રેજીમાં હોય તો 1/4/2025 પછીનું હોવું જોઈએ. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. દર વર્ષે ઘણા લોકો ભૂલ કરે છે. ક્લિયર થઈ ગયું. અને માની લો કે તમે લોકો એસટી કેટેગરીમાં આવતા હોય તો એમાં પણ તમારે કઈ કન્ડિશન છે, તો કે ભાઈ તમારે કાસ્ટ સર્ટિફિકેટ તમારું જે એક જ વખત નીકળે તો એ તમારે અપલોડ કરી દેવાનું છે. ક્લિયર થઈ ગયું આ જાતિ પ્રમાણપત્ર બાબતે સ્પષ્ટતા. હવે તમારે ઉમેદવારની માહિતી, એમાં તમારે આપ્યું છે પરમેનન્ટ એડ્રેસ, તો એમાં તમારું જે એડ્રેસ હોય એ તમારે છે એ લખવાનું છે. હવે એમાં સ્ટેટ આપ્યું છે તો તમે કયા સ્ટેટમાં રહ્યો છો એ તમારે લખવાનું રહેશે. ક્લિયર થઈ ગયું. તો આપણે છે બધા ગુજરાતના છીએ તો આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું. એના પછી ડિસ્ટ્રિક્ટ, તો કયા ડિસ્ટ્રિક્ટમાં રહ્યો છો છે એ તમારે જોઈ લેવાનું. ક્લિયર થઈ ગયું. પછી તમને કયો તાલુકો લાગુ પડે છે તો એમાં પણ જુદા જુદા તાલુકા હોય ને, તો એમાં તમારે જોઈ લેવાનું છે. પછી તમારો પિનકોડ નંબર છે એ તમારે નાખવાનો છે. પાછું તમારે પરમેનન્ટ એડ્રેસ છે એ નાખવાનું થશે. એમાં સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો છે એ નાખવાનું થશે. પિનકોડ નાખવાનો થશે. મોબાઈલ નંબર, જુઓ આ મોબાઈલ નંબર કેવો નાખવાનો કે જેમાં તમને એલર્ટ મળી શકે. ક્લિયર થયું. તમે જે રેગ્યુલર વાપરતા હો અથવા તો હવે પછીના 2-3 વર્ષ માટે એ જ મોબાઈલ નંબર વાપરવાના હોય તો તમારે એ મોબાઈલ નંબર છે એ નાખવાનો છે. ક્લિયર થઈ ગયું છે. એવું ન હોય કે ભાઈ તમે આ મોબાઈલ નંબર નાખ્યો ને મહિના દી પછી બંધ થઈ ગયું, એવું નહીં. તમારે જેટલા પણ સંદેશા આવશે એ આ મોબાઈલ નંબર ઉપર આવશે, અથવા તો કોઈ બી માની લો ક્વેરી નીકળી તો આ મોબાઈલ નંબર ઉપર કોલ આવશે. એટલા માટે ફરજિયાતપણે છે તમને જે મોબાઈલ નંબર તમે વાપરતા હો એ જ નાખવાનો. હવે ઈમેલ છે તો ઈમેલ તમારે જે નાખવું હોય કે તમે રેગ્યુલર તમને સંદેશા મળી શકે એ રીતે નાખવાનું. પછી મોબાઈલ નંબર પાછો તમારે રીટાઈપ કરવાનો છે અને રીટાઈપ ઈમેલ કરીને નેશનાલિટી, તો નેશનાલિટીમાં તમને ખબર છે કે શું આવશે, ઇન્ડિયન છે એ આવશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ. હવે આપણે લોકો છે એ અધર ડિટેલ માંગી છે, તો અધર ડિટેલમાં તમારે છે સૌથી પહેલાં આધાર કાર્ડ પણ તમે અપલોડ કરી શકો, વોટર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાન કાર્ડ છે એ પણ કરી શકો છો, અથવા તો અધર. પણ મેજોરિટી લોકો છે એ આધાર કાર્ડ હોય તમારી પાસે, એટલે આધાર કાર્ડ છે એ તમારે અપલોડ કરી શકો. એના પછી તમારે જે ફોટો આઈડી પ્રૂફ છે, માની લો કે તમે આધાર કાર્ડ અપલોડ કર્યું છે તો એમાં તમારા 12 આંકડાના નંબર હોય ને એ તમારે નાખી દેવાના. પાન કાર્ડ હોય તો પાન કાર્ડમાં પણ એ રીતે કરવાનું. ક્લિયર થઈ ગયું. પછી જો તમને રમતગમતના વધુ ગુણ તમે મેળવવા માટે છે એ લાગુ પડતું હોય તો તમારે યસ કરવાનું, બાકી નો ઉપર ક્લિક કરી દેવાનું. માની લો કે તમને કોમ્પ્યુટરનું નોલેજ છે તો આમાં ફરજિયાત તમારે યસ જ કરવાનું, કેમ કે તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ. તો એ ક્લિયર થઈ ગયું. પછી વિડો છે તો એમાં યસ હોય તો યસ અથવા તો નો હોય તો નો કરવાનું. પછી એક્સ સર્વિસમેન હોય તો એમાં તમને લાગુ પડતું હોય તો યસ કરવાનું, બાકી નો કરવાનું. ક્લિયર થઈ ગયું. બાકી તમે ગુજરાત રાજ્યમાં કર્મચારી તરીકે ફરજ બજાવો છો તો હા હોય તો હા કરવાનું, બાકી ના કરવાનું. એના પછી આવ્યું છે ભાષાની માહિતી. તો ભાષાની માહિતીમાં તમે જોઈ શકો છો કે લેંગ્વેજ, તો લેંગ્વેજમાં તમે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી, તો એમાં તમારે છે બધામાં છે એ તમે રીડ પણ કરી શકો, રાઇટ પણ કરી શકો અને સ્પીક પણ કરી શકો છો. ક્લિયર થઈ ગયું. બધામાં તમારે છે એ ટીક કરવાનું. ક્લિયર થઈ ગઈ એટલી કોલમ. હવે એચએસસીની ડિટેલ, તો તમે લોકરક્ષકમાં ભર્યું હોય કે પીએસઆઈમાં ભર્યું હોય તો તમારે છે આ રીતે અપલોડ કરવાનું છે. તો એસએસસી હોય અથવા તો એચએસસી ઇક્વિવેલન્ટ એ તમારે નાખવાનું છે. એમાં તમારે કેટલા ટકાવારી થઈ છે ટોટલ એ નાખવાનું છે. એના પછી ક્લાસ, તો તમે કયા ક્લાસ સાથે પાસ થયા છો, ડિસ્ટિંક્શન, ફર્સ્ટ, સેકન્ડ કે પાસ કે નોટ એપ્લિકેબલ. ક્લિયર થઈ ગયું. કંઈનો તમને ખ્યાલ પડે તો પાસમાં કરી દેવાનું, બાકી ફર્સ્ટ અથવા તો સેકન્ડમાં. ક્લિયર થયું. પછી તમારે શું કરવાનું, ઇન્સ્ટિટ્યૂટ નેમ એન્ડ એક્ઝામ બોડી, તો એમાં એક્ઝામ બોડીમાં આપણે ગુજરાત બોર્ડ આવે તો ગુજરાત બોર્ડ લખવાનું, સીબીએસસી આવતું હોય તો સીબીએસસી લખવાનું, અધર બોર્ડ આવતું હોય તો અધર બોર્ડ લખવાનું. સ્ટેટ તો કે ભાઈ ગુજરાત. હવે પાસિંગ યર, તમે કયા વર્ષમાં પાસ કર્યું છે એ લખવાનું રહેશે. નંબર ઓફ ટ્રાયલ, તમે કેટલા પ્રયત્નમાં પાસ કર્યું છે, પહેલા પ્રયત્ન કર્યું છે, બીજા પ્રયત્ન
પ્રયત્ન કર્યું છે, ત્રીજા પ્રયત્ન કર્યું છે એ લખવાનું, અને તમારો સીટ નંબર છે એ એલામાં લખવાનો થશે. ક્લિયર થઈ ગયું. હવે ગ્રેજ્યુએટ ડિગ્રી, તો લોકરક્ષક કેડર માટે ગ્રેજ્યુએટ ડિગ્રી તમારે આવશે નહીં. ક્લિયર થઈ ગયું. ખાલી જે લોકો અત્યારે માની લો કે 12મું પાસ જે આવતા વર્ષે ગયા વર્ષે કર્યું છે તો એ લોકો માટે ગ્રેજ્યુએટ ડિગ્રી ના આવે. બાકી તમારે ગ્રેજ્યુએટ ડિગ્રી છે એ ભરી જ દેવાનું. તમે ગ્રેજ્યુએશન તમારું પૂરું થઈ ગયું છે તો ભરી દેવાની વિગત. ક્લિયર થયું. હવે જો એમાં પણ તમારે સિલેક્ટ કરવાનું રહેશે, તો સિલેક્ટમાં પણ તમારે જોઈ લેવાનું કઈ તમે ડિગ્રી છે એ આમાંથી લીધી છે. માની લો કે તમે લોકોએ છે બીજી કોઈ ડિગ્રી લીધી હોય તો અધર ગ્રેજ્યુએટ, ને આમાં ઓપ્શનમાં ન હોય. જો આમાં ઘણી બધી આપેલી છે, BA છે, BCom છે, BE અથવા તો BTech છે, BSc છે, BBA છે, BCA છે, LLB છે, ગમે તે. ક્લિયર થઈ ગયું. એના તમારા પર્સન્ટેજ છે લખવાના છે. ક્લાસ ક્યાં તમે પહેલા ક્લાસ સાથે પાસ થયા છો, બીજા સાથે, ત્રીજા સાથે, એ તમારે લખવાનું છે. પછી ઇન્સ્ટિટ્યૂટનું નેમ લખવાનું છે, કઈ એક્ઝામ લે છે. તમારી યુનિવર્સિટી હોય તો યુનિવર્સિટી લખવાની, માની લો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સૌરાષ્ટ્ર લખવાની, GTU હોય તો તમારે GTU લખવાની, સ્ટેટ કયું છે ગુજરાત, પાસિંગ યર લખવાનું છે, કેટલા ટ્રાયલમાં પાસ કરી છે, અને લાસ્ટ ટ્રાયલનો સીટ નંબર છે એ તમારે લખવાનો રહેશે. હવે એડિશનલ ક્વોલિફિકેશન આ તમારી પાસે હોય. માની લો ઘણાને MSc પૂરું થઈ ગયું, MA પૂરું થઈ ગયું, જો આમાં લખી જ છે. MSW હોય, MBA હોય, MA હોય, MCA હોય તો એ લોકોએ છે ભરવાની, બાકી ના હોય તો નહીં ભરવાની. પછી NCC માટે તમે જો ઇલિજિબલ હોવ તો આમાં યસ કરવાનું, બાકી ન કરવાનું. એ રીતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં તમે ભણ્યા હો તો તમે યસ કરવાનું, બાકી ન કરવાનું. ક્લિયર થઈ ગયું. હવે એટલી વિગતો તમે ભરી નાખી. પછી આમાં જુઓ તમારે લખવાનું, હું ખાતરીપૂર્વક જાહેર કરું છું કે મેં બધા નિયમો અને શરતો વાંચીને સમજ્યા છે. જો તમે આપેલી આમાં વિગતો અને તમારા ડીવી સમયની વિગતો બેમાં કંઈ પણ પ્રકારનો ફેરફાર હશે તો તમારું પ્રમાણપત્ર છે રદ થવાને પાત્ર છે. એટલે તમારે એમાં યસ ઉપર છે ક્લિક કરીને સેવ ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિયર. હવે એટલું સેવ કરશો એટલે તમારી સામે પાછું આ પેજ છે એ આવી જશે. એમાં પછી હવે તમારે હજી 2 વિગતો બાકી છે. જુઓ, એક એપ્લાય તો આપણે કરી નાખ્યું. હવે એડિટ, તો તમે માની લો કે તમારી કોઈ વિગતમાં તમને એવું લાગે કે તમે ભૂલ છે તો તમે એડિટ પણ કરી શકો છો. હવે એડિટ થઈ ગયા પછી જો એડિટના ઓપ્શન ઉપર ક્લિક કરો છો તો કઈ વિગતો માંગે છે. તમે જેવું ફોર્મ તમારું સબમિટ કરશો ને એટલે તમારા એપ્લિકેશન નંબર આવી જશે અને તમારી બર્થ ડેટ નાખવાની, કેપ્ચા નાખીને તમારી જે વિગતોમાં ભૂલ હોય એમાં ઓકે કરીને તમે કરી શકો છો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં. પછી તમારે લોકોએ શું કરવાનું છે, તમારો ફોટો અને સિગ્નેચર છે એ અપલોડ કરવાની છે. એમાં પણ સેમ આ જ સ્થિતિ છે. જો એપ્લિકેશન નંબર, બર્થ ડેટ અને કેપ્ચા નાખીને તમારે શું કરવાનું રહેશે, ઓકે કરવાનું છે. પછી આમાં જુઓ તમને આપી છે સૂચના કે ભાઈ ફોટો સ્કેન કરીને JPG ફોર્મેટમાં અપલોડ કરવો. એની સાઇઝ કેટલી હોવી જોઈએ, 5 સેન્ટીમીટર લંબાઈ, 3.6 સેન્ટીમીટર પહોળાઈ હોવું જોઈએ. એની સાઇઝ 15 KBથી વધારે નથી રાખવાની. સફેદ અથવા તો કાળામાં બ્લુ કલરમાં સહી કરીને સ્કેન કરવાનો છે. સિગ્નેચરનું માપ પણ એટલું રાખવાનું છે. ક્લિયર થઈ ગયું. હવે એ અપલોડ થઈ જાય પછી તમારે છે ને એ અરજી જોઈ લેવાની પહેલાં તમારી. જો એમાં ભૂલ જણાય તો તમારે એડિટ કરી લેવાનું. ઘણા લોકો શું કરે છે, ભૂલ રહી જાય ડાયરેક્ટ છે એ કન્ફર્મ કરી નાખે. કન્ફર્મ નહીં, તમારે પહેલાં વ્યવસ્થિત રીતે એડિટ છે એ તમે જોઈ લેવાની. તમારે અરજી જોવાની. કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો તમારે સુધારી લેવાની છે. સુધારીને પછી જ કન્ફર્મ કરો. ક્લિયરથી ડાયરેક્ટ કન્ફર્મ ન કરો. એક વિગત છે શાંતિથી 2 થી 3 વાર જુઓ, 5-6 વાર જુઓ. કોઈ વિગતમાં તમને નાની એવી પણ ભૂલ દેખાય તો તમારે શું કરવાનું છે, એડિટ કરી નાખવાનું છે અને પછી તમારે છે એ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિયર થઈ ગયો. કન્ફર્મ ઉપર ક્લિક કરશો એમાં પણ એ જ રીતે એપ્લિકેશન નંબર અને એ કેપ્ચા નાખીને તમારે છે એ કન્ફર્મ ઉપર ક્લિક કરવાની. પછી છે તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે, પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અથવા તો આ. ક્લિયર થઈ ગયું. હવે જુઓ, તમે માની લો કે જનરલ કેટેગરીમાં આવો છો તો તમારે લોકોએ કેટલા રૂપિયા ભરવાના છે. PSI માટે ખાલી અરજી કરી હોય તો 100 રૂપિયા, લોકરક્ષક માટે અરજી કરી હોય તો 100 રૂપિયા, બંને માટે અરજી કરો છો તો 200 રૂપિયા છે. જનરલ કેટેગરીમાં મેલ અને ફિમેલ માટે આ ક્રાઇટેરિયા છે બંને માટે. ક્લિયર થઈ ગયું. બંને છે ફી ભરવાની રહેશે. બાકી તમે SC કેટેગરીમાં આવો છો, ST કેટેગરીમાં આવો છો તો તમારે છે OBC કેટેગરીમાં આવો છો, તમારે કોઈ પણ પ્રકારની ફી છે એ ભરવાની નથી. ઓકે, ક્લિયર થઈ ગયું. તમે જો જનરલ કેટેગરીમાં મેલ અથવા તો ફિમેલ હોય તો તમે PSI માટે અરજી કરતા હોય તો 100 રૂપિયા, ખાલી લોકરક્ષક માટે કરતા હો તો 100 રૂપિયા, બાકી બંને માટે કરો છો તો 200 રૂપિયા. પછી માની લો કે તમે લોકો SC કેટેગરીમાં આવો છો, OBC કેટેગરીમાં આવો છો, ST કેટેગરીમાં આવો છો, EWSમાં આવો છો તો તમારે કોઈ પણ પ્રકારની ફી છે આમાં ભરવાની નથી. ડાયરેક્ટ તમારે એપ્લિકેશન પ્રિન્ટ કરીને પાસે રાખી લેવાની છે. ક્લિયર થઈ ગયું. આમાં સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ફોર્મ ભરવાનું એ મેં સમજાવેલું છે. છતાં પણ જો તમને કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.